ધી ઓસ્કાર ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી શરૂ કરી 4 કરોડથી વધુ રૂપિયાનું રોકાણ કરાવડાવી હજારો લોકો સાથે છેતરપિંડીના ગુનામાં ભાગતા ફરતા કંપનીના ડિરેક્ટર અને મુખ્ય આરોપીને સુરત પોલીસે ઝડપી પાડ્યો છે. 6 વર્ષથી વોન્ટેડ હતો અને આ મામલે તેની સામે ભરૂચ જિલ્લાના હાસોડ અને તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયો છે. છેતરપિંડીના ગુનામાં ભાગતા ફરતા આરોપીને પકડવા સુરતને મોટી સફળતા મળી છે. એસઓજીની પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે છેતરપિંડીના ગુનામાં 6 વર્ષથી ભાગતો ફરતો આરોપી પરીક્ષિત નાયક પાંડેસરા વિસ્તારમાં આવેલી સર્વોદય સોસાયટી નજીક આવેલ લક્ષ્મીનારાયણ આયુર્વેદિક સ્ટોર પર ગયો છે. તેથી પોલીસે બાતમીના આધારે પરીક્ષિત નાયકની ધરપકડ કરી હતી. પરીક્ષિત નાયકે પોલીસની પૂછપરછ માં કબૂલાત કરી છે કે વર્ષ 2007માં ઓસ્કાર મેનેજમેન્ટ સર્વિસ લિમિટેડ નામની કંપનીમાં તે નોકરી કરતો હતો. ત્યારબાદ આ કંપનીનો માલિક પ્રભાત રાઉત મુન્નાએ સુરતમાં આવીને ઉધના બસ ડેપો ખાતે ઓસ્કાર કંપનીની ઓફિસનું નામ બદલી નાખી ઓસ્કાર ક્રેડિટ કો ઓપરેટિવ સોસાયટી તરીકે નવી ઓફિસ શરૂ કરી છે. આ કંપનીમાં આરોપી પરીક્ષિત નાયક ડિરેક્ટર તરીકે કામ કરતો હતો. તેને ગુજરાત રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં શાખાઓ શરૂ કરી એજન્ટો મારફતે લોકોને 65 રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. ત્યારબાદ વર્ષ 2015માં બાદ આ કંપની બંધ થઈ ગઈ હતી અને કંપનીના લોકોએ સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધવા લાગ્યા હતા. ત્યારબાદથી પરીક્ષિત નાયક પોલીસથી બચવા માટે ભાગતો ફરતો હતો, પરંતુ 6 વર્ષ બાદ સુરત એસઓજી પોલીસે આરોપીની પરીક્ષિતની ધરપકડ કરી હતી. 28/7/2016 ને આ કંપની સામે તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. 2016ના રોજ ભરૂચ જિલ્લાના હાસોડ પોલીસ સ્ટેશનમાં કંપની સામે ગુનો દાખલ થયો હતો. સોનગઢ પોલીસ સ્ટેશનમાં 3.7 કરોડની છેતરપિંડીથી ફરિયાદ નોંધાઈ હતી અને હાસોડમાં 1.68 કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી.